કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપ સર્વેનો અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રકરણ એક વાસ્તવિક સંખ્યાનો અભ્યાસ કરીશું. આ ચેપ્ટરમાંથી તમારે चार गुण पूछाई जाए, बराबर. हवे आ जे चार गुण छे ए चार गुण मां तमारे बे मार्क ना बे दाखला पण होई शके छे, अथवा बे मार्क नो एक दाखलो अने जे बीजा बे मार्क छे एमां एक मार्क मां एमसीक्यू अथवा एक मार्क मां खटा खड़ा खोटू एवुं कंई होई शके छे. मतलब के आ चेप्टर मांथी आपणे चार मार्क नो पूछाय छे. अने खास विद्यार्थी मित्रों, आपने जणावुं के आ चेप्टर शीखवामां घणुं बधुं सहेलुं छे. एक रीत ने बाद करता बधी रीतों सहेली है. तो आ चेप्टर पूरेपूरा चार मार्क अपने आवाज जुए ए साथ आप चेप्टर की शुरुआत करिए. तो आ चेप्टर शुरू करिए पहला अपने धोरण नवनी अंदर वास्तविक संख्याओं अंदर अपने जे बधी संख्याओं सीख्या था कि भाई कोने प्राकृतिक संख्या कहवाय, कोने पूर्ण संख्या कहवाय, पूर्णांक संख्या कहवाय, जे विभाज्य अविभाज्य युग्म अयुग्म ते बधी संख्या ने पहला अपने एक जे कहवाय के ऊपर छेल्ली माहिती मेळी लईए के जेथी तमने फरीथी खबर पड़ी जाए कि पूर्णांक आवे तो पूर्णांक नी अंदर कई संख्या आवे, असमय आवे तेमां कई संख्या आवे, तो ए बधी संख्याओनी तमने फरीथी माहिती मळी जाए. तो ए संख्याओनी समझूती स्टार्ट करिए ए पहला. जो विद्यार्थी मित्रों आप अमारी यूट्यूब चेनल पर नवा हो तो अमारी यूट्यूब चेनल ने सब्सक्राइब करो, बाजू में आपेली बेल आइकन ने हिट करो अने अमारा आ वीडियो छे एने महत्तम लोगों सुधी पहोंचाड़ो. तथा आपने आ वीडियो गमे तो लाइक शेर अने कॉमेंट करो. तो स्टार्ट करिए. सौ प्रथम आपणे संख्याओमां प्राकृतिक संख्या के जेना माटे आपणे एन संज्ञा वापरीशुं अने ए छे तो आ बधी संख्या प्राकृतिक संख्यामां आवे छे. प्राकृतिक पछी पूर्ण संख्या आवे. पूर्ण संख्या माटे आपणे डब्ल्यू संज्ञा वापरीशुं जेनी अंदर जीरो वन टू थ्री फोर. एना पछी पूर्णांक संख्या आवे पूर्णांक संख्या माटे आई ओर झेड संज्ञा वपराय छे. तो बधी ऋण माइनस बे माइनस एक जीरो एक बे तो बधी पूर्णांक संख्या थई गई. अने आपणे खास ध्यान राखजो आपणे आ पूर्णांक संख्या नो उपयोग आगळ जईने युक्लिडना भागाकारना पूर्व प्रमेयमां करीशुं, बराबर. तो पूर्णांक संख्या खास समझी लेजो. पूर्णांक संख्या में कई आवे तो के ऋण आवे जीरो आवे अने धन आवे, बराबर. चलो एना पछी समय संख्या तो समय संख्या माटे क्यू संज्ञा वपराय छे, बराबर. अने समय संख्या में कई संख्या आवे तो के पूर्णांक, बराबर. पूर्णांक अने अपूर्णांक तो पूर्णांक एटले बधी ऋण जीरो अने धन संख्या, बराबर. बधी ज पूर्णांक संख्या अने अपूर्णांक संख्या, बराबर. एटले जो आनो आपणे गण बनाईए तो आवी रीते बनशे. पूर्णांक एटले बधी ज ऋण बधी ज ऋण माइनस बे माइनस एक जीरो एक बे अनंत अने बधी ज अपूर्णांक, अपूर्णांक एटले चार छेदमां सात माइनस त्रण छेदमां आठ, बराबर. तो आ बधी जे संख्याओ छे ए बधी समावशे समय संख्यामां, बराबर. तो आ तमारेथी समय संख्या. हवे आना पछी आपणे खास ध्यान ए राखवानुं छे के जे संख्या समय नथी एने कई संख्या कहीशुं, असमय संख्या, बराबर. असमय संख्या जे संख्या समय नथी एटला माटे एना माटे क्यू बार संज्ञा लईशुं, बराबर. તો જે અસમય સંખ્યા છે તો હવે તમે જુઓ કે આ બધી સમય સંખ્યા છે
जे संख्या समय नहीं ए बधी असमय तमे जो के वर्ग में 2 100 માં તમને જોવા મળે છે સમય સંખ્યામાં ના તો એટલા માટે આ વર્ગ માં બે કઈ સંખ્યા રહે અસમય સંખ્યા પછી તારે કે આ રીતે ઘનમૂળ માં 3 કહીએ તો આપણે તમારે અસમય સંખ્યા છે પાઈ એ પણ તમારે અસમય સંખ્યા છે પછી ધ્યાન આપજો આ એક અસમય સંખ્યા નો એક વિશિષ્ટ પ્રકાર છે 0.12 પછી 00 કુતુ હશે 120 1200 12000 બરાબર આવી રીતે તમારે વધતું જશે તો આ જે છે એ તમારે અસમય સંખ્યા છે મતલબ કે આ સંખ્યાઓ ક્યારે આપણને સમય સંખ્યામાં જોવા મળશે નહીં અને આ સંખ્યાઓ આ બધી સંખ્યા આપણને સમય સંખ્યામાં જોવા મળતી નથી એટલા માટે એને આપણે કઈ સંખ્યા કહીશું અસમય સંખ્યા બરાબર આ એક વસ્તુ ધ્યાન રાખજો ચલો હવે જોડે જોડે સમજી લઈએ કે આપણે જે આપણો જે ચેપ્ટર નું નામ છે વાસ્તવિક સંખ્યા અને વાસ્તવિક સંખ્યા માટે કેપિટલ આર તો વાસ્તવિક સંખ્યા એટલે શું તો કે સમય અસમય બંનેને ભેગી કરી નાખો બધી જ સમય સંખ્યા અને બધી જ અસમય સંખ્યા આ બંને સંખ્યાઓના ગણને ભેગા કરી નાખીએ બધું ભેગું કરી નાખીએ જેટલી પણ સંખ્યા આપણે જોઈ અહીંયા બોર્ડ ઉપર જોઈ બરાબર એમાં ખાસ સમય સંખ્યા આખે તમે જુઓ કે તમે એક વસ્તુ પર નોંધો કે જે પ્રાકૃતિક સંખ્યા જે પૂર્ણ સંખ્યામાં આવી જો આવી કે ના આવી બરાબર ઓકે જે પૂર્ણ સંખ્યા જે પૂર્ણાંક સંખ્યામાં આવી જે પૂર્ણાંક સંખ્યા છે એ સમય સંખ્યામાં આવી છે બરાબર અને સમય સંખ્યા વાસ્તવિક સંખ્યામાં આવી છે અસમય સંખ્યા વાસ્તવિક સંખ્યામાં આવી છે તો આના માટે આપણે ખાસ ધ્યાન રાખીશું કે વાસ્તવિક સંખ્યાનો ગણ એ સૌથી મોટા મોટો ગણ છે બરાબર તો વાસ્તવિક સંખ્યામાં કઈ સંખ્યા આવે તો કે સમય સંખ્યા બધી જ સમય સંખ્યા અને બધી જ અસમય સંખ્યા તો તમારે આ વાસ્તવિક સંખ્યાનો ગણ મળ્યો બરાબર તો આના પરથી એક તમારે એક અગત્યની નોંધ ધ્યાન રાખવાની કે n ના બધા ગણા W માં આવી ગયા W ના બધા ઘટક Z માં આવી ગયા I અથવા Z Z ના બધા ઘટક Q માં આવી ગયા અને Q ના બધા ઘટક R માં આવી ગયા બરાબર તો આ જે નિશાની છે બરાબર એને સબસેટ કહે છે સબસેટ નો મતલબ n ના n એટલે કે પ્રાકૃતિક સંખ્યાના બધા ઘટકો W માં છે W ના બધા ઘટકો Z માં છે તો આ ગણની અંદર સબસેટ ઉપગણ આવે છે બરાબર તો કે જ્યારે n ના બધા ઘટક w માં હોય તો એને n સબસેટ w લખાય w ના બધા ઘટક z માં હોય તો એને w સબસેટ z લખાય બરાબર તો આપણે એક તમે ધ્યાન રાખજો કે આ કદાચ તમારે પરીક્ષામાં જે તમારી કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય છે એ કોમ્પિટિટિવ એક્ઝામ્સ માં તમારે કામ લાગે એવું જે નોંધ છે બરાબર તો વિદ્યાર્થી મિત્રો આ જે 4 ગુણનું જે ચેપ્ટર હતું એની અંદર ખાસ સંખ્યાઓ ધ્યાન રાખજો કે ભાઈ પ્રાકૃતિક એટલે આ જ આવે પૂર્ણ એટલે આ જ આવે સમય એટલે આ આવે અસમય એટલે આ આવે વાસ્તવિક એટલે આ આવે તો એવું તમારે બહુ જ ક્લિયર હોવું જરૂરી છે બરાબર તો આ સંખ્યાની આપણે જે સમજૂતી મેળવવાની હતી એ સમજૂતી મેળવી લીધી ઓકે હવે આપણે આગળ જઈએ કે જેની અંદર આપણે હવે આપણે જે સંખ્યા શીખ્યા એમાંથી યુગ્મ સંખ્યા પણ આપણે ધ્યાનમાં હોવી જોઈએ બરાબર યુગ્મ સંખ્યા તો યુગ્મ સંખ્યા યુગ્મને ઇંગ્લિશમાં ઈવન કહેવાય તો ઈવન નો ઈ બરાબર તો યુગ્મ સંખ્યા એટલે કે જેને આપણે બે વડે ભાગી શકીએ 2 4 6 8 આ બધી સંખ્યા યુગ્મ સંખ્યા છે બરાબર તો ધ્યાન રાખજો યુગ્મ સંખ્યા ચલો એના પછી આવે છે અયુગ્મ સંખ્યા તો અયુગ્મ માટે ઇંગ્લિશમાં શબ્દ છે ઓડ તો એનો ઓ 1 3 5 7 બરાબર અયુગ્મ સંખ્યા
જેને બે વડે ભાગી શકાય યુગ્મ સંખ્યા, જેને બે વડે ના ભાગી શકાય અયુગ્મ સંખ્યા, બરાબર. ઓકે, એના પછી તમારે વિભાજ્ય સંખ્યા આવે છે, અવિભાજ્ય સંખ્યા આવે છે. તો સૌથી પહેલા વિભાજ્ય સંખ્યાની વાત કરી દઈએ, બરાબર. ચલો, તો જે વિભાજ્ય સંખ્યા છે એને ઇંગ્લિશમાં કમ્પોઝિટ નંબર કહે છે. તો કમ્પોઝિટ માટે સી, બરાબર. તો કઈ કઈ છે તો ધ્યાન રાખજો, 4, 8, 9, 10, 12, 14, 15. તો આ બધી જે સંખ્યા છે એ વિભાજ્ય સંખ્યા છે, બરાબર. ઓકે, હવે જે સંખ્યા વિભાજ્ય નથી તો એ અવિભાજ્ય સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યા અવિભાજ્ય સંખ્યાને પ્રાઇમ નંબર્સ કહે છે. પ્રાઇમ નંબર્સનો એટલે પ્રાઇમનો પી, તો 2, 3, 5, 7, 11, 13, 17, 19, તો આ બધી અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. તો હવે તમે જુઓ કે ભાઈ આની અંદર એક નથી આવ્યો, તો યાદ રાખજો એક એ તટસ્થ સંખ્યા છે, એક એ તટસ્થ સંખ્યા છે. મતલબ કે એક નો સમાવેશ ના વિભાજ્યમાં થતો નથી ના અવિભાજ્યમાં થતો નથી, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો કે એક એ તટસ્થ સંખ્યા છે અને એક નો સમાવેશ ના વિભાજ્યમાં થતો નથી, બરાબર. વિભાજ્યમાં પણ થતો નથી અને અવિભાજ્યમાં પણ થતો નથી. હવે તમને પ્રશ્ન થશે કે અમે કેવી રીતે, બરાબર, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ આમાં કન્ફ્યુઝ થાય છે કે ભાઈ અવિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા તો સરખી, તો ના, એ બંને અલગ અલગ સંખ્યા છે, બરાબર. તો યુગ્મ અને અયુગ્મ સંખ્યાને ભેગી કરી નાખો, બરાબર. એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8 આ બધી સંખ્યા છે એમાં જ તમારે વિભાજ્ય અવિભાજ્ય પડે છે. તો વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા સમજવા માટે ખાસ ધ્યાન રાખજો, સૌથી પહેલા હું અવિભાજ્ય સંખ્યા સમજાવું છું અને જે સંખ્યા અવિભાજ્ય ન હોય એ બધી વિભાજ્ય, અથવા બીજી રીતે યાદ રખાય, જે સંખ્યા વિભાજ્ય ન હોય એ બધી અવિભાજ્ય, બરાબર. તો ખાસ ધ્યાન રાખજો. તો હવે જરા અવિભાજ્ય સંખ્યા, તો કોઈ પણ અવિભાજ્ય સંખ્યા શોધવી હોય તો ધ્યાન રાખજો કે સૌથી પહેલા હું સ્ટાર્ટ કરું 5 થી. તમને એક કોઈ સંખ્યા લીધી, એ 5 તમારે એના માટે 3 ઘડિયા શોધવાના. સૌથી પહેલા 1 નો ઘડિયો, બરાબર. તો 1 × 5, તો 1 ના ઘડિયામાં 5 આવી ગયા. પછી પોતાનો ઘડિયો એટલે 5 નો ઘડિયો, 5 × 5. હવે અહીંયા આપણે જોઈએ કે ત્રીજો ઘડિયો આપણને કોઈ મળતો નથી કે જેના ઘડિયામાં 5 આવે. તો જ્યારે આપણને ત્રીજો ઘડિયો ન મળે તો 5 ને આપણે કહીશું અવિભાજ્ય, બરાબર. અને મેં અવિભાજ્ય લખેલા છે, બરાબર. એવી રીતે તમને એમ થશે કે 2 તો યુગ્મ છે, બરાબર. એ કેવી રીતે અવિભાજ્ય થઈ, તો તમે જુઓ કે 1, 2, 2, 2, 1, 2, પણ અહીંયા તમને ત્રીજો ઘડિયો મળશે નહીં, અને ત્રીજો ઘડિયો નહીં મળે તે સંખ્યા કઈ થઈ ગઈ, અવિભાજ્ય. એટલે 2, યાદ રાખજો 2 એક એવી યુગ્મ સંખ્યા છે જે યુગ્મ હોવા છતાં અવિભાજ્ય સંખ્યાના ગુણધર્મ ધરાવે છે, બરાબર. આ ખાસ ધ્યાન રાખજો. ચલો, એના પછી કોઈ 11 લઈ લો, થોડું તમને વધારે ખબર પડે. તો 1 × 11 = 11, 11 × 11. હવે અહીંયા તમને કોઈ ત્રીજો ઘડિયો મળશે નહીં, બરાબર. ત્રીજો ઘડિયો મળશે નહીં, એટલા માટે 11 આપણે કયા ગ્રુપમાં મૂક્યા છે, અવિભાજ્ય સંખ્યાના ગ્રુપમાં. તો હવે તમને એમ થશે કે ભાઈ આ બધા તો તમને અવિભાજ્યની વાત કરી, થોડું વિભાજ્યની પણ વાત કરો. તો વિભાજ્ય માટે તમે જુઓ, સમજો કે ધારો કે મેં લીધા 4, બરાબર. તો 4 લીધા, તો સૌથી પહેલા 1 નો ઘડિયો, 1 × 4 પોતાનો ઘડિયો, 4 × 4. પણ અહીં તમે જુઓ કે અહીંયા શું તમને ત્રીજો ઘડિયો મળે છે, હા મળે છે, કયો? 2, 2, 4, બરાબર. તો જ્યારે તમને 1, 2 અને 3 ઘડિયા મળે તો એ વિભાજ્યમાં આવે. તો વિભાજ્ય, ચલો એ રીતે આપણે જોઈ લઈએ. 8 જુઓ, 1 × 8, 8 × 8, 2 × 8, 4 × 8, બરાબર. તો અહીંયા તો આપણને
ત્રણ થી વધારે ઘડિયા મળે છે, ત્રણ ઘડિયા મળે એટલે સામા આવે વિભાજ્યમાં. ધારો કે એવી રીતે આપણે લઈએ 15, 15 થશે તો 15 બી જોઈ લો, 1 ગુણ્યા 15 15, 15 એકા 15 અને 3 5 15, બરાબર 3 5 15 તો એટલા માટે 3 કઈ સંખ્યા કહેવાશે? વિભાજ્ય સંખ્યા. તો આ થઈ તમારે વિભાજ્ય અવિભાજ્ય સંખ્યા સમજી. તો વિદ્યાર્થી મિત્રો, આપને બધાને એક નમ્ર વિનંતી છે કે તમારે 10મા ધોરણમાં આ સંખ્યાઓની સમજૂતી ધ્યાનમાં રાખવી જ પડશે, અને જેટલી તમારી આ સમજૂતી ધ્યાનમાં હશે એટલું તમે દાખલાઓની અંદર જ્યારે પણ પૂર્ણાંક સંખ્યા, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, પૂર્ણ સંખ્યા, અસમય સંખ્યા, સમય સંખ્યા, વાસ્તવિક સંખ્યા, આવું જ્યારે પણ તમારે આવે તો તરત તમારા મગજની અંદર આ સંખ્યાઓની એક છબી પડવી જોઈએ. કારણ કે જો છબી નહીં હોય, મતલબ કે તમારા મગજની અંદર, તમારા દિમાગની અંદર, તમારી સમજૂતીની અંદર આ સંખ્યાઓની સમજૂતી નહીં હોય તો તમે જે સંખ્યા લેવાની છે એ સંખ્યાની જગ્યાએ બીજી સંખ્યાની તમે પસંદગી કરશો અને તમારા જવાબ ખોટા પડવાના ચાન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપ દરેકને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયો લેક્ચરને આપ આત્મસાત કરો. થેન્ક યુ.